નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ KSમાં। તો ચાલો જાણીએ આજે તલના ફાયદા। શરીરમાં ગુણકારી તલ જરૂર જાણો આ ફાયદા। ઠંડીની ઋતુમાં તલ ખાવાથી શરીરને ઉર્જા મળે છે। તલ 3 પ્રકારના હોય છે, કાળા, સફેદ અને લાલ, પરંતુ તેમાંથી કાળા તલ ખૂબ શ્રેષ્ઠ હોય છે। તલની અંદર પ્રોટીન, કેલ્શિયમ, લોમેક્સ વધારે પ્રમાણમાં મળી આવે છે। તલના સેવનથી માનસિક દુર્ઘટના તેમજ તણાવ દૂર થાય છે। 50 ગ્રામ તલ દરરોજ ખાવાથી કેલ્શિયમની આવશ્યકતા પૂર્ણ થાય છે। દરરોજ દાંત સાફ કરવા માટે એક મોટી ચમચી તલ ખાવાથી તેનાથી દાંત મજબૂત થાય છે। વાળ અકાળે સફેદ થઈ જાય અને ખરવા લાગે તો તલનું સેવન કરો। દરરોજ 2 ચમચી કાળા તલ ચાવીને ખાવાથી ઠંડુ પાણી પીવો। નિયમિત આવું સેવન કરવાથી મસા ઠીક થઈ જાય છે। તલ પીસીને ઘી અને કપૂરની સાથે આને ભેળવીને બળેલી જગ્યાએ આનો લેપ કરો। કબજિયાત થવા પર 50 ગ્રામ તલ પીસીને તેની અંદર થોડું ગળ્યું ભેળવીને ખાઓ। બાળકને સૂતી વખતે પેશાબ કરતું હોય તો પીસેલા કાળા તલની ગોળની સાથે ભેળવીને લાડુ બનાવીને તેને રોજ રાતે 1 લાડુ ખવડાવી દો। તલ અને સાકરને પાણીમાં ઉકાળીને પીવો, આનાથી ખાંસી દૂર થઈ જાય છે। 1 ચમચી કાળા તલ ચાવીને તેની ઉપર નવાયું પાણી પીવાથી પેટનો દુખાવો ઓછો થઈ જાય છે। તેલમાં હિંગ અને સૂંઠ નાખીને ગરમ કરેલા તેલને માલિશ કરવાથી કમરનો દુખાવો, સાંધાનો દુખાવો અને અન્ય કોઈ અંગ જકડાઈ ગયું હોય તો તેમાં રાહત મળે છે। તલના તેલમાં થોડુંક સિંગા લૂણ ભેળવીને મોઢાના સાંધાની અંદર લગાવવાથી તે જલ્દી મટી જાય છે। ફાટેલી એડીઓમાં ગરમ તેલની અંદર સિંગા લૂણ અને મીણ ભેળવીને લગાવવાથી ફાયદો થાય છે।